હેલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવશે કારણ કે આપણે એક જ વિડીયોમાં સ્લીવની 3 અલગ અલગ ડિઝાઇન જોવાના છીએ. અને સ્લીવની આ ત્રણેય ડિઝાઇન એવી છે કે જેને તમે બ્લાઉઝમાં અથવા તો ડ્રેસ બંનેમાં બનાવી શકો છો. ત્યારે આ વિડીયોમાં જે આપણે સ્લીવ ડિઝાઇન જોવાના છીએ તે 2 બ્લાઉઝની સ્લીવ છે અને એક છે તે ટ્યુનિકમાં બનાવેલી છે. અને બ્લાઉઝની જે સ્લીવ બનાવી છે તે સાડીની જોડે જે રેગ્યુલર બ્લાઉઝ પીસ આવે તેમાંથી જ બનાવેલી છે. અને આ સ્લીવ બનાવવા માટે બીજું કોઈ એક્સ્ટ્રા કાપડ નથી લીધેલું. જો તમારે પણ સિમ્પલ બ્લાઉઝ પીસમાંથી આ રીતે ડિઝાઇનર સ્લીવ બનાવવી છે, સ્લીવમાં કંઈક અલગ ડિઝાઇન કરવી છે, તો વિડીયો ફૂલ વોચ કરજો. અત્યારે સ્ક્રીન પર તમે જે સ્લીવનું કટિંગ જોઈ રહ્યા છો તેમાં જો તમે ધ્યાનથી જોયું હશે તો તમને ખ્યાલ હશે કે ઉપરની સાઈડ અને બંધ ઘડી સાઈડ એટલે કે આપણી સાઈડ એક ઇંચ કાપડ એક્સ્ટ્રા લીધેલું છે. વિડીયોમાં જે ત્રણેય સ્લીવ ડિઝાઇન બતાવી છે તેની ડિઝાઇન એકબીજાથી બિલકુલ અલગ છે. માટે તમે સૌપ્રથમ સ્લીવ ડિઝાઇન કેવી રીતે બનાવી છે તે જોઈ લો અને ત્યાર પછી આપણે વિડીયોના એન્ડમાં જોઈશું કે સ્લીવનો ફાઇનલ લુક કેવો આવે છે.
તમને આ ત્રણેય સ્લીવ ડિઝાઇન કેવી લાગી તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ત્રણેય સ્લીવ પહેર્યા પછી તેનો લુક ખૂબ જ સરસ આવે છે. અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવા જ નવા વિડીયોમાં ફરી મળીશું.